વાત કરીએ તો સુરતના મોટા નેતા બટુક વાડોદરિયા ભાજપમાં જોડાયા છે। પ્રદેશ કાર્યાલય ખાતે વિધિવત તેમણે ભાજપનો ખેસ પહેર્યો છે। સીઆર પાટીલે વાડોદરિયાનું પક્ષમાં સ્વાગત કર્યું। આપના સુરત જિલ્લા પ્રમુખ હતા બટુક વાડોદરિયા। ગઈકાલે આપમાંથી તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા અને આપના તમામ હોદ્દાઓ પરથી તેમને સસ્પેન્ડ કરાયા અને આજે તેઓ ભારતીય જનતા પાર્ટીમાં વિધિવત રીતે જોડાયા છે। પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલે તેમને ખેસ પહેરાવી તેમનું ભાજપમાં સ્વાગત કર્યું। આ સીધી તસવીરો સંવાદદાતા બ્રિજેશ દોશી વધુ માહિતી સાથે ફોન લાઈન પર છે। બ્રિજેશ, ગઈકાલે સસ્પેન્ડ કરવામાં આવ્યા અને આજે વાડોદરિયા સીઆર પાટીલના હાથે ખેસ પહેરી અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે। શું વિગતો? જે વાત કરીએ તો સુરત જિલ્લાની અંદર આમ આદમી પાર્ટી ના જે જિલ્લા પ્રમુખ હતા તેમને ગઈકાલે પક્ષમાં સસ્પેન્ડ કરવામાં આવ્યા। તેનું કારણ હતું કે તેઓ આજે ભાજપમાં જોડાઈ રહ્યા હતા અને તેઓ ભાજપમાં જોડાય તે પહેલા પક્ષે પોતાના તરફથી કાર્યવાહી પૂર્ણ કરી અને આમ આદમી પાર્ટી તેમને સસ્પેન્ડ કર્યા। તેઓ તેમના કાર્યકરો સાથે મોટી સંખ્યામાં ભાજપના પ્રદેશ કાર્યાલય ખાતે ભાજપમાં જોડાયા છે। પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલે તેમનું ખેસ પહેરાવીને સ્વાગત કર્યું। ભાજપના સુરત જિલ્લાના ધારાસભ્યો હાજર છે, સુરત જિલ્લા પ્રમુખ પણ અહીંયા હાજર છે અને તમામ લોકોની હાજરીમાં આ કાર્યકરો મોટી સંખ્યામાં છે। આમ આદમી પાર્ટીના પૂર્વ પ્રમુખ, કારણ કે તેઓ સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા અને સાથે હવે ભાજપમાં જોડાયા હતા, તેઓ પૂર્વ પ્રમુખ છે। પૂર્વ પ્રમુખ તરીકે સુરત જિલ્લામાં આપને મજબૂત કરી રહ્યા હતા અને હવે તેઓ ભાજપમાં આવ્યા છે। થોડી વારમાં મીડિયા સમક્ષ વાત પણ કરશે જે રીતે તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા અને ત્યારબાદ તેમણે ભાજપમાં આવ્યા તેના કારણો આપશે અને કયા પ્રકારની તકલીફો હતી ત્યાં તેની પણ વાત કરશે। હજુ પણ જે દ્રશ્યોમાં જોઈ શકાય છે કાર્યકરો એક પછી એક જોડાઈ રહ્યા છે। ભાજપ પ્રમુખ સીઆર પાટીલ તમામ કાર્યક્રમોનું સ્વાગત કરી રહ્યા છે અને સુરત જિલ્લાની અંદર જે રીતે ભાજપને ડેન્ટ લાગ્યો હતો તેની વચ્ચે એક પછી એક કાર્યકરો ભાજપમાં જોડાઈ રહ્યા છે। આ પહેલા સુરત શહેરના પણ જે કાર્યકરો હતા તેઓ પણ ભાજપમાં જોડાયા હતા અને વધુ એકવાર આમ આદમી પાર્ટીના જે કાર્યકરો છે તેઓ ભાજપમાં જોડાઈ રહ્યા છે। હવે જિલ્લા ભાજપનો વારો છે। પહેલા સુરત શહેરમાંથી કાર્યકરો ભાજપમાં જોડાયા હતા અને હવે જિલ્લામાંથી જે હોદ્દેદારો છે તેઓ પણ જોડાઈ રહ્યા છે। એટલે આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ અને તેમની સાથે તેમની જે ટીમ હતી તેમાંના મોટાભાગના કાર્યકરો જે છે હાલ પ્રદેશ કાર્યાલય ખાતે ભાજપ પ્રમુખની હાજરીમાં ભાજપમાં જોડાયા છે અને ત્યારબાદ તેઓ મીડિયા સમક્ષ વાત કરશે જે કારણો રહ્યા, આમ આદમી પાર્ટીમાં કયા પ્રકારની તકલીફો હતી અને કેમ તેમણે છોડી છે, આ તમામ મુદ્દાઓ પર તેઓ વાત કરશે। બિલકુલ બ્રિજેશ, જે રીતે સુરતમાં સતત આ પ્રકારની ઉથલપાથલ જોવા મળતી હોય છે અને અત્યાર સુધી આમ આદમી પાર્ટીએ જ્યારે કોર્પોરેશન ઇલેક્શન વખતે પગપેસારો કર્યો ગુજરાતમાં, ત્યારે સુરતમાં તેમને સારી એવી જીત હાંસલ થઈ હતી, બીજે ક્યાંય પણ નહીં। કહી શકાય કે આ સુરતમાં જે આમ આદમી પાર્ટીની ટીમ છે તેના માટે આ મોટો ઝટકો? બિલકુલ, સુરતમાં જે રીતે આમ આદમી પાર્ટીએ ભાજપને આંચકો આપ્યો હતો કોર્પોરેશન ચૂંટણીમાં, કોંગ્રેસને કોઈ સીટ નહોતી મળી પરંતુ આમ આદમી પાર્ટી બેઠકો લઈ ગઈ હતી, 27 બેઠકો મળી હતી અને તેમણે પ્રચાર એવો કર્યો હતો કે ફક્ત સમગ્ર ગુજરાતની અંદર આમ આદમી પાર્ટી પ્રત્યેનો માહોલ છે અને તે બતાવવાનો પ્રયાસ થયો હતો સુરત કોર્પોરેશન બાદ, પણ ત્યારબાદ સતત પક્ષ નબળો પડી રહ્યો છે અને સુરતની અંદર જ જે કાર્યકરો હતા તેઓ એક પછી રાજીનામું આપી રહ્યા છે। ગત વખતે પણ સુરત શહેરના કેટલાક કાર્યકરો જોડાયા હતા અને આ વખતે હવે સુરત જિલ્લાના કાર્યકરો જોડાયા છે। એટલે આમ આદમી પાર્ટી મજબૂત થવાના બદલે નબળી થઈ રહી છે। દાવો ચોક્કસ કરવામાં આવે છે કારણ કે પક્ષ નવો છે એટલે તેઓ દાવો કરતા હોય, પણ તેની સામે ભાજપે પણ વળતો પ્રહાર કર્યો છે અને ભાજપ એ વાત સાથે આશ્વસ્ત છે કે વિધાનસભાની ચૂંટણી હોય ત્યારે પ્રજાનો મત હંમેશા ભાજપ તરફી રહ્યો છે અને આ વખતે પણ પ્રજા જે છે ભાજપના સમર્થનમાં રહેશે તે પ્રકારનો દાવો ભાજપ કરતું રહ્યું છે અને આ વખતે પણ તેઓ વાત માનીને ચાલી રહ્યા છે કે ભાજપને પ્રજાનું પૂરતું સમર્થન રહેશે। થોડી વારની અંદર ભાજપ અધ્યક્ષ સીઆર પાટીલ પણ સંબોધન કરશે અને તેઓ પણ એ વાત મૂકશે કે કેમ આ કાર્યક્રમો છોડવામાં આવ્યા છે, શું જરૂર પડી તે અંગે પણ ભાજપ પ્રમુખ જે છે તે વાત કરવાના છે। બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર બ્રિજેશ। તો સુરતથી સીધી તસવીરો કે જ્યાં સીઆર પાટીલ હાજર છે પ્રદેશ અધ્યક્ષ અને તેમની હાજરીમાં જે રીતે આમ આદમી પાર્ટીના સુરતના પ્રમુખ અને બટુક વાડોદરિયા અને તેમની સાથે અનેક એવા તેમના સમર્થકો કે જેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે। જો કે ગઈકાલે જ આમ આદમી પાર્ટી તેમને તમામ પદ પરથી હટાવ્યા હતા અને સસ્પેન્ડ કર્યા હતા અને આજે તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે। આ બાબતનો ખ્યાલ આવતા જ પાર્ટીએ તેમને પહેલા સસ્પેન્ડ કરી દીધા। આપના સુરત જિલ્લા પ્રમુખ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે। આગામી સમયમાં સુરતમાં રાજનીતિનો ખેલ કેવો રહે છે તે જોવું રહ્યું, કેમ કે કોર્પોરેશન ઇલેક્શન વખતે પણ પાટીદારોનું સમર્થન કહો કે પછી આમ આદમી પાર્ટી આવવાથી લોકોને એક નવો પક્ષ મળી ગયો, કોઈ પણ કારણ હોય તેમ છતાં આમ આદમી પાર્ટીએ થોડી ઘણી અંશે જીત હાંસલ કરી હતી, પરંતુ જે રીતે હવે પક્ષ પલટાની જે પરિસ્થિતિ કોંગ્રેસ અને ભાજપમાં જોવા મળતી હતી તે હવે આમ આદમી પાર્ટીમાં પણ શરૂઆતી ધોરણથી જોવા મળી રહી છે।